હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવી ગઈ છું કારણ કે મીશાનો બર્થડે છે અને બર્થડેમાં અમે લોકોએ ઘરે જ બધું એરેન્જ કર્યું હતું. મેં થોડાક ટાઈમ પહેલાં એક વિડીયોમાં કીધું હતું કે અમે લોકોએ બહાર બધું એરેન્જમેન્ટ કર્યું છે, પણ અહીં કેસીસ ખૂબ જ વધતા જાય છે તો બધું જ અમે કેન્સલ કરી બહારની પાર્ટી અને ઘરે જ અમે સેલિબ્રેટ કરવાના છીએ. તો ઘરે અમે કેવી રીતના ડેકોરેશન કર્યું એ હું તમને આ વિડીયોમાં દેખાડતી જઈશ, કારણ કે ઘરે અમે બલૂન ને ફુલાવાથી માંડીને ગાર્લેન્ડ ને બધું જ અમે પોતે જાતે બનાવ્યું હતું. સો જોડાઈ રહેજો મારી હારે વિડીયોમાં. અને અમે સેટરડે, એનો એકચ્યુઅલી બર્થડે ગુરુવારે છે અને અમે સેટરડે રાખ્યું છે અમે ડ્રાઈવ થ્રુ બર્થડે સેલિબ્રેશન. તો એના પણ વિડીયો જરૂરથી હું લઈને આવીશ. તો હજી સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ ડુ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ, કારણ કે હું જ ઘણા જ બધા યુએસની લાઈફસ્ટાઈલ ઉપર બધા વિડીયો લઈને આવતી હોઉં છું અને તમને લોકોને બધાને ખૂબ જ ગમે છે. એના બદલ ખૂબ ખૂબ આભાર. અને જેટલા લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેને ખૂબ ખૂબ આભાર માનું છું, અને જેટલા લોકો નવા છે એ લોકોને જરૂરથી ને કહીશ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો વિડીયોને કરીએ જલ્દીથી ને સ્ટાર્ટ. જિગ્નેશ અત્યારે શું ઓપન કરે છે? બલૂન ફૂલાવવાનું એર પંપ અને બલૂન. હે મીશુ, તું બલૂન ફૂલાવીશ? ઓકે. કેવા કલરના તારા આ વખતે બલૂન ફૂલાવા છે? કેવા કલરના કરવાના છે આપણે? આ આખી થીમ વાઇઝ અમે મગાવેલું છે. હું એની લિંક એમેઝોનની આપી દઈશ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. એનિમલ થીમ ઉપર છે આખું. મીશુ, કયા કયા એનિમલ આપણે મુકાવ્યા તારી કેકમાં? કયા એનિમલ છે તારી પાસે કેકમાં? હે મીશુ? મંકી છે, જીરાફ છે, કયા કયા છે? આપણે એ બૂ જો પાવ ગીન. ઓકે. તું આમાં આઈસ્ક્રીમ કર ના. મીશાને બીક લાગે છે. એયો મિશન કરવું છે? મિશન કરશે? મિશન નથી કરવું? તો હાફ પેકેટના અમે અત્યારે બલૂન ફુલાવીને રાખી દીધા છે અને એનાથી અત્યારે મીશા રમી રહી છે. શું થાય છે મીશા? પપ્પા શું કરે છે? મીશુ, પપ્પા શું કરે છે? એનું ધ્યાન દે. હા મીશા શું કરે છે? બાઈલ જોવે છે. મીશા એનું ધ્યાનને ડાયવર્ટ કરવા માટે શું કરી રહી છે અત્યારે? અત્યારે જિગ્નેશ એકચ્યુઅલી ફુગા ફૂલાવે છે અહીંયા, અને મીશા એટલે ધ્યાન ડાયવર્ટ કરી રહી છે, પણ જોઈ તો રહી છે પપ્પા શું કરે છે. સો બધાય બલૂનને ફૂલાવીને રાખી દીધા. બધા એનિમલ પણ સરસ ફૂલી ગયા અને હવે અમે બનાવીશું ગાર્લેન્ડ. એકચ્યુઅલી ગાર્લેન્ડ બનાવવો ખૂબ જ ઇઝી હોય છે. તમે લોકો બનાવો છો કોઈ નહીં તે જરૂરથી મને કોમેન્ટ સેક્શનમાં કહેજો. અમે લાસ્ટ યર પણ બનાવેલો હતો મીશાના બર્થડેમાં. તો હવે તો અમને થોડીક પ્રેક્ટિસ થઈ ગઈ. ગાર્લેન્ડ બનાવીએ ને ત્યારે જો આવી રીતના એની સ્ટ્રીપ આવતી હોય છે. એ સ્ટ્રીપમાં આપણે 1 to 1 એક ફુગાને લેતા જવાના અને પાછળથી ને
એની સ્ટ્રીપમાં જે હોલ હોય ને એની અંદર નાખતું જવાનું અને એને પેક થતા જશે. એટલે હમણાં તમને દેખાડું. જો આ એની સ્ટ્રીપ છે, એની અંદર હવે બલૂનને આપણે ભરાવતા જઈશું. આવી રીતના હોલ હોય છે. એક વખત તમે પ્રેક્ટિસ કરો ને એટલે તમને સરસ આવડી જાય. સો હવે તમે લોકો પિક્ચરમાં જોઈ શકો છો કે આવી રીતે તમે આખું ડેકોર કરીને રાખી દીધું હતું. આઈ હોપ કે તમને લોકોને આજનો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમે તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.